वेलकम। नवा चेप्टर साथ हमें आप शुरुआत करें। चेप्टर नंबर 2, सवपुष्पी वनस्पतिओं में लिंगी प्रजनन। नाम प्रमाण से अँ जो वनस्पति की बात करूँ तो पुष्पधारी वनस्पति है और पुष्पधारी वनस्पतिओ मोटा भागनी बदीज वनस्पतिओ लिंगी प्रजनन करे। वनस्पति आम तो बे प्रकार प्रजनन दर्शाए, लिंगी प्रजनन और अलिंगी प्रजनन। अँ आप लिंगी प्रजनन की बात करूँ, अलिंगी प्रजनन प्रकार भी आप आगना चेप्टर में देखी गया है। चेप्टर नंबर 1 में प्रजनन एट्ले शूँ ये ध्यान दौरेलू है त्या कि जे प्रक्रिया द्वारा जटिल प्रक्रिया है टाइपनी, जे प्रक्रिया द्वारा कोईपण सजीव शू कर सके जे, पोताना जेवाज नवा सजीव उत्पन्न कर सके जे, संतति नवी सर्जी सके जे, अने आवुज नवी संतति पण वृद्धि पामी पुख्त थशे। अने पुख्त थया पछी आज प्रक्रिया द्वारा प्रजनन प्रक्रिया द्वारा शू करशे ते पण एना जेवी ज नवी संतति पैदा कर सके छे। हवे अहीं वनस्पतिनी वात करी रह्या छे त्यारे अलिंगी प्रजनन तो दर्शावे छे वनस्पतिथी, उपरांत लिंगी प्रजनन पण दर्शावे छे। अने लिंगी प्रजनन माटे तेनी पासे प्रजनन अंग होवुं जरूरी छे, अने ते प्रजनन अंग एटले बीजुं कशुं नहीं, पुष्प एक प्रकारनुं प्रजनन अंग छे आवी वनस्पतिओमां। हवे आ वनस्पतिनी लिंगी प्रजननी वात करीए तो अहीं आपणे खास करीने आवृतबीजधारी वनस्पतिनी वात करीशुं। आवृतबीजधारी वनस्पति में लिंगी प्रजनन पद्धतिओ जोईशुं आपणे चेप्टर में। अने हमणां ज वात करी प्रमाणे भाई लिंगी प्रजनन दर्शावतुं जे अंग छे वनस्पति में ते छे पुष्प। अने पुष्पनुं महत्व आपणे ओछुं आंकी शकाय एम नथी। सुशोभन होय, धार्मिक अथवा तो भाई सामाजिक मूल्यों साथे पुष्प संकळायेलुं छे, मानव साथे मानवनी जे कंई लागणीओ होय, शोक होय, दुःख होय के वाहल होय, जेवी भिन्न भिन्न जे लागणीओ छे ते लागणीओ व्यक्त करवामां पण पुष्प खूब ज महत्वनी आकृतिमां आपणे एनो ऊभो छेद लीधो छे। अने पुष्पमां कया कया चक्रो छे ए पण आपणे देखी लईए तो सौथी पहेलुं पुष्पदंड, पुष्प आसन, जे पुष्पासन परथी अलग अलग चक्रो उत्पन्न थवाना छे, गोठवावाना छे। सौथी बहारनुं जे चक्र छे जे वज्रपत्रोथी बनेलो होय छे, ते वज्रपत्रोथी बनेला वज्रचक्र, तो वज्रपत्र बने बाजू देखाड्या छे तेनथी बनेलो वज्रचक्र। त्यार पछी गुलाबी रंगथी तमने देखातो हशे ते बीजुं चक्र जे दलपत्रोथी बनेलो होय छे, तो दलपत्रोथी बनेलुं दलचक्र अने वज्रचक्र आ बन्ने चक्रो सहायक चक्रो छे कि जे पुष्पना अंदर शू करशे, रक्षण करशे। जे अंदरना महत्वना जे चक्रो छे जे आपणे देखी गया देखीशुं आपणे ते चक्रोनुं रक्षण भी करशे। अने लिंगी प्रजनन माटे प्रजनन पद्धति माटे जे कंई कीटको होय, पतंगिया होय के अन्य जे प्राणी छे तेने आकर्षवा माटे अहीं सहाय पण करे छे, तो प्रजनन पद्धतिमां ते सहाय करता होवाथी मदद करता होवाथी तेने सहायक चक्र कहेवामां आवे छे। तो बे चक्र। त्यार पछी अंदर जईए तो ત્રીજા ક્રમે આવતું પૂકેસરથી બનેલું પૂકેસર ચક્ર, જે ચક્રની અંદર પૂકેસરો આવેલા હોય છે। હવે આવું પૂકેસર જે આપણે દેખાડ્યું છે, આ એક પૂકેસર અને આ બીજું પૂકેસર, એ બે પૂકેસર દેખાડ્યા છે, તો આવા એક કરતાં વધુ પૂકેસરો ભેગા થશે અને બનાવશે પૂકેસર ચક્ર બનાવશે। તો આવું જે પૂકેસર છે તે પૂકેસરના બે ભાગ અહીં દેખાડ્યા છે આપણે, તો देखाय जे फूलेलो जे भाग तमने देखाय छे अग्रभागे तेने पराग आशय कहे छे, अने जे तमने तंतु जेवो जे भाग देखाय छे लांबो तेने पूकेसर तंतु कहे छे आपणे। तो पूकेसर तीजा नंबरे आवेलुं चक्र। त्यार पछी छेक अंदर जईए तो सौथी अंदर केन्द्र पर गोठवायेलुं पुष्पासन पर आवेलुं सौथी अंदर केन्द्रस्थ रीते गोठवायेलुं तेवुं स्त्री केसर, एक अथवा एक करता वधु स्त्री केसर धरावतुं स्त्री केसर चक्र। तो स्त्री केसर अहीं एक देखाड़ी छे आपणे, तो आवी एक करता वधु स्त्री केसरो जो भेगे थाय तो स्त्री केसर चक्र कहीशुं। अने आ स्त्री केसरना त्रण भागो जे आपणे आगळ माहिती मेळवी छे, सौथी दूरस्थ जे भाग छे तेने आपणे कहीए छीए पराग आसन,
नलिकामय जे भाग छे तेना पर कहे परागवाहिनी अने छेल्ले आ जे भाग छे श्रीकेशनो निकटवर्ती पुष्पासनो नजीकनो जे भाग छे ते भागने आपणे कहीए छीए फूलेलो जे भाग छे तेना आपणे कहीए छीए अंडाशय अथवा तो बीजाशय पण कहेवामां आवे छे जेमां अंडको आश्रय पामे छे एटला माटे कहीए छीए एने अंडाशय। तो आ ત્રણ ભાગને સૌથી કહેવામાં આવે છે ભાઈ સ્ત્રીકેસર। હવે અંડાશય જે છે તેના અંદરના ભાગમાં નામ પ્રમાણે શું છે ભાઈ અંડક આવેલા હોય છે। અહીં આપણે એક જ અંડક દર્શાવેલ છે, એક કરતાં વધુ અંડક પણ હોઈ શકે છે। તો અંડકો અંદર બાજુ બીજાશયના અંદર થતો ભાઈ અંડાશયના અંદર। હવે જરા આગળ વાત કરીએ તો ભાઈ તો આવા ચાર ચક્રો આપણે દેખેલા જ છે અહીં, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર બંને ચક્ર પુષ્પના અંદર સૌથી મહત્ત્વના છે, જે પ્રજનનમાં સૌથી મહત્ત્વનો ભાગ ભજવતો હોવાથી પ્રજનન પ્રક્રિયા બધું અહીં થતી હોવાથી આ ચક્રને આપણે આવશ્યક ચક્ર કહીએ છીએ અથવા મહત્ત્વના ચક્રો કહીએ છીએ। જે ચક્રમાં સ્ત્રીકેસર માદા પ્રજનન અંગનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે પુંકેસર જે છે અથવા પુંકેસર ચક્ર તે નર ભાગનું પ્રતિનિધિત્વ કરે છે। તો આ ચાર ચક્રોમાંથી સૌથી મહત્ત્વનું આપણા માટે પુંકેસર સ્ત્રીકેસર ચક્ર છે। તો આપણા આખા ચેપ્ટરમાં આની વાત કરીશું, આ બે ચક્રોની હમણાં વાત કરવાની નથી। હવે પુષ્પ નિર્માણ થશે તો આપણે ખબર છે વનસ્પતિની જે શાખાઓ છે કે જે શાખાઓ પર પુષ્પ ઉત્પન્ન થવાના છે તે શાખાને આપણે કહીએ છીએ પ્રજનન શાખા, અને પ્રજનન જે શાખાઓ છે ડાળીઓ છે એ પ્રજનન શાખા પર પુષ્પ નિર્માણની પ્રક્રિયા ખૂબ જ પહેલાં શરૂ થઈ જાય છે, અને આ પ્રક્રિયા સ્વરૂપે અંતઃસ્રાવી ફેરફાર થાય છે અને રચનાત્મક ફેરફારના અનુસરીને આવી જે શાખાઓ છે તે શાખાઓ પર હવે પુષ્પીય પ્રવર્તો ઉત્પન્ન થાય છે, વિભેદન પામે છે અને પુષ્પીય જે પ્રવર્તો છે તે વિકાસ પામે છે, વિભેદન પામે છે। તો પુષ્પીય વિભેદન પુષ્પીય પ્રવર્તોમાં વિભેદન અને વિકાસની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે સ્વરૂપે પુષ્પીય કલિકાઓ આવી પ્રજનન શાખાઓ પર ઉત્પન્ન થશે, જે પુષ્પીય કલિકાઓ પુષ્પ વિન્યાસ સર્જે છે। હવે આવો જે પુષ્પ વિન્યાસ છે તે પુષ્પ વિન્યાસમાં પુષ્પ કલિકાઓ આગળ જઈ પરિપક્વ થશે અને પરિપક્વ થઈ અને પુષ્પમાં રૂપાંતર પામે છે। સૌથી મહત્ત્વનું આપણા માટે શ્રીકેસર જે માદાજન્યુ ઉત્પન્ન કરશે તેની અંદર, અને પુંકેસર કે જેની અંદર નરજન્યુ ઉત્પન્ન થવાનો છે। તો હવે સૌપ્રથમ આપણે વાત કરીએ, સમય બગડ્યા વગર જઈએ છીએ આપણે પુષ્પના સૌથી પહેલાં ભાગની રચના દેખીશું, અને એ છે આપણું પુંકેસર ચક્રની રચના કરતો પુંકેસર એક એકમ લઈએ છીએ આપણે। તો પુંકેસરની રચના દેખીશું તો અહીં પુંકેસરની રચના અને લઘુ બીજાણુ ધાનીની રચના દેખીશું। તો પુંકેસર કે જેને આપણે બીજું નામ આપી શકીએ છીએ લઘુ બીજાણુ પર્ણ, કયું પર્ણ, તો આ બી અન્ય પર્ણની જેમ પર્ણ જ છે પણ થોડું વિભેદન પામી ગયું છે, અલગ ટાઈપનું છે, એટલા માટે આપણે કહીએ છીએ બીજાણુ પર્ણ। તો લઘુ બીજાણુ પર્ણ જેને આપણે પુંકેસર પર્ણ કહીએ છીએ, ઓકે, એ પ્રમાણે સ્ત્રીકેસર કે જેનું બીજું નામ છે મહાબીજાણુ પર્ણ, કયું પર્ણ, મહાબીજાણુ પર્ણ કહેવીશું। તો મહા શબ્દ આવે તો સમજી લો ભાઈ સ્ત્રીકેસર, અને લઘુ શબ્દ આવે તો સમજી લો ભાઈ તે પુંકેસરની આપણે વાત કરી રહ્યા છે। હવે પુંકેસરની રચના દેખીએ, હમણાં જ કીધું ભાઈ પુંકેસરની રચનાની અંદર ત્રણ અંગો છે, અહીં ત્રણ ભાગો છે ખરેખર, તો આપણી પુસ્તકમાં બે ભાગ કીધા છે। સૌ પ્રથમ તો આપણે દેખીએ તંતુ જેવો લંબાયેલા લાંબો તંતુમય જે ભાગ છે તેને કહેવામાં આવે છે પુંકેસર તંતુ, બરાબર। આ પુંકેસર જે તંતુ છે તેનો જે નિકટવર્તી જે ભાગ છે, જે નિકટવર્તી ભાગ જે પુષ્પાસન અથવા તો જે દલપત્ર છે તે દલપત્રમાંથી ઉત્પન્ન થશે। તો પુંકેસરનો જે પુંકેસર તંતુ છે તે પુંકેસર તંતુનો નિકટવર્તી ભાગ પરાગાશન અથવા દલપત્રના સંપર્કમાં હોય છે ત્યાંથી ઉત્પન્ન થાય છે, અને હવે આ જે પુંકેસર છે તે પુંકેસરના પુંકેસર તંતુનો જે દૂરસ્થ જે ભાગ છે, દૂરનો ભાગ, દૂરસ્થ ભાગ, તો ભાઈ એનો અગ્રી જે ભાગ છે તે અગ્રી ભાગ
पर आपने एक रचना जोवा मळे छे जेने कहेवामां आवे छे पराग आशय। पराग आशय नाम प्रमाणे पराग रजनो संग्रह थाय छे, पराग रजनो अहीं निर्माण थाय छे। तो पराग आशय जे तमने जोवा मळे छे तो आ बे भाग थया पोकेसरना, पराग आशय अने लंबायेलो जे तंतु छे आपणे कहीए छे पोकेसर तंतु। हवे पोकेसर तंतु अने पराग आशय बंनेने जोड़वा माटे, संयोजन करवा माटे एक भाग छे, घटक छे कि जे बंनेने जोड़े छे, बंनेनो संयोजन करे छे, एटला माटे एने संयोजक पण कहेवामां आवे छे अथवा एने योजी पण कहेवामां आवे छे। तो आ रीते पराग आशय योजी द्वारा पराग अथवा फूकेसर तंतु साथ जोड़ेला होय छे। आ रीते आपणे त्रण भाग थया, पराग आशय योजी અને પૂકેસર છે। દરેક પુષ્પના પૂકેસરોની સંખ્યા અલગ અલગ હોઈ શકે છે અને તે ઉપરાંત એની જે લંબાઈ છે પૂકેસરની લંબાઈ, તે લંબાઈઓમાં પણ આપણને ભિન્નતા જોવા મળશે। તો આપણે તમે અલગ અલગ પ્રકારના પુષ્પ ભેગા કરો અને પૂકેસરની રચના દેખો, એમાં તો રચનામાં ફેરફાર થઈ, એની લંબાઈમાં ફેરફાર તમને જોવા મળશે અને 100% સંખ્યામાં પણ ફેરફાર જોવા મળે છે। તો હવે આપણે કરીએ છીએ પરાગાશયનો આડો છેદ, આડો છેદ કરું છું। તો આડો છેદ કરશો તો હવે આપણને આવી રચના જોવા મળશે। તો પરાગાશયના આડા છેદમાં અનુપ્રસ્થ જે છેદ છે તે અનુપ્રસ્થ છેદ લઈશું તો હવે તેના અનુપ્રસ્થ છેદ ત્રિપરિમાણીય જે છેદ છે તેમાં સ્પષ્ટ જોઈ શકાય છે। તો પરાગાશય આમ દેખવા જઈએ તો પરાગાશય બે ખંડોમાં ખંડિત રચના છે। તો દ્વિખંડાશય બે ખંડોમાં ખંડિત અને દરેક ખંડની અંદર દરેક ખંડ પાછળ બે કોટરો ધરાવે છે, એટલે બે કોટરોમાં ફરીથી વિભાજિત હોય છે। અનુપ્રસ્થ છેદમાં આપણે ચોખ્ખું દેખી શકીએ છીએ। તો પરાગાશય બે ખંડોમાં ખંડિત, આ બાજુનો તમે દેખાતો હશે જમણો ખંડ અને આ બાજુનો ડાબો ખંડ। તો આ રીતે જો તૂટક રેખાથી હું દોરું તો બે ખંડોમાં ખંડિત, તો દ્વિખંડી રચના છે। તો પરાગાશય દ્વિખંડી રચના છે। હવે દ્વિખંડી રચના તમે દેખાય છે આડા છેદની અંદર। હવે દરેક ખંડની અંદર વાત કરું છું તો દરેક ખંડ જમણો કહું કે ડાબો કહું, તો દરેક ખંડની અંદર હવે ફરીથી દરેક ખંડ બે કોટરોમાં ફરીથી વિભાજિત હોય છે અને આ જે બે કોટરો છે દરેક ખંડમાં, એટલે દરેક ખંડ બે કોટરથી બનેલો હોવાથી દ્વિકોટરી છે। એવી છે ભાઈ, દરેક ખંડ દ્વિકોટરી છે। તો દરેક ખંડની બે કોટરો અને આપણે ભાઈ બે ખંડો છે એટલા માટે 1, 2, 3, 4 અને આ રીતે આપણને પરાગાશયની અંદર બે કોટર નથી પણ 2, 2, 4 કોટર છે, એટલા માટે પરાગાશય ચતુકોટરી હોય છે, 4 કોટરો હોય છે। તો દરેક ખંડની અંદર બે કોટરો અને આ રીતે ચતુષ્કોટરી અથવા ચતુકોટરી આપણને પરાગાશયના આંતરિક રચનામાં જોવા મળશે। હવે જે બંને ખંડો છે તે ખંડો આપણે બાહ્ય રચનામાં એક સ્પષ્ટ, જેટલો લાંબો પરાગાશય હશે એટલું લાંબો શું હશે આપણને અહીં રેખા હશે, એક ધરી છે કે જે ધરી દ્વારા બંને ખંડો અલગ પડે છે। હવે આ રીતે આ જે રેખા છે કે જે બંને ખંડોને અલગ કરે છે, કોટરને અલગ કરે છે, તો આવી પરાગાશયના બાહ્ય રચનામાં તમને આવી એક નહીં બંને બાજુ આવી ઊભી ધરી જોઈ શકો છો, ઊભી રેખા જોઈ શકો છો, જે રેખામાં રેખાને કહેવામાં આવે છે સ્ફોટક રેખા અથવા સ્ફોટન રેખા। જે સ્ફોટન રેખા દ્વારા પરાગાશય ફાટશે અને પરાગાશયની અંદર જે પણ પરાગરજો હશે તે પરાગરજો પરાગાશયમાંથી મુક્ત થશે। તો ઊભી ધાર અથવા ઊભી જે રેખા છે જે પરાગાશયની લંબાઈને અનુસરીને લાંબી હોય છે અને આવી રેખાને આપણે કહીએ છીએ સ્ફોટન રેખા। જે સ્ફોટન રેખા પરિપક્વ પરાગાશય થશે ત્યારે ફાટશે અને ફાટવાથી અંદર રહેલા કોટરની અંદર રહેલા જે પરાગરજો છે તે પરાગરજો સ્વતંત્ર થાય છે, મુક્ત થાય છે। તો આડી રચનામાં આડા છેદની અંદર હવે જ્યારે દેખીએ તો બે ખંડો દેખ્યા આપણે અને દરેક ખંડોની અંદર બે કોટરો, આ પહેલી કોટર અને આ બીજી કોટર। તો આ રીતે તમે ધ્યાનથી દેખશો આપણે આડા છેદની અંદર, તો આપણો જે પરાગાશય છે તે
चार बाजू धरावे छे। देखाय आवी चार बाजू, तो आवी चार बाजू धरावतो होवाथी ते चतुष्कोणीय छे। केवो छे भाई? चतुष्कोणीय छे। अने चतुष्कोणीयना चार खूणे, आ पहेलो खूणो, आ बीजो खूणो, आ ત્રીજો ખૂણો અને આ ચોથો ખૂણો, તો ચાર ખૂણે શું આવી રહ્યો છે? ચાર ખૂણે ગોઠવાયેલ લઘુ બીજાણુ ધાની, લઘુ બીજાણુ ધાનીઓ, જે આગળ જેને વિકાસ પામીને કહેવાશે પરાગ ધાની અથવા પરાગ કોથળી। હવે આગળ જઈએ છે તો પરાગ કોકેસર તંતુનો આ થોડોક ભાગ આપણે દર્શાવ્યો છે। હવે પરાગ धानी कहो तो पराग कोथड़ी कहो, तो भाई लघु बीजाणु धानी ने अपने बात करिए तो लघु बीजाणु धानी की रचना देखिए, तो लघु बीजाणु धानी ऊँचू हो अथवा पराग कोथड़ी कहती हो, बने वस्तु अपने सेम ज है। तो लघु बीजाणु धानी की रचना देखिए, तो आज भाग है, तो लघु बीजाणु पराकाशयनो अपने क्षयनो आ त्रिपरिमाणिक आड़ो छेद है। हवे एज छेद ने આપણે દ્વિપરિમાણિક તરીકે લીધો છે, તો આ છે આપણો તરણ પરાગાશયનો આડો છેદ છે, આ બંને સરખા છે, આ ત્રિપરિમાણિક છે, તો આ આપણો દ્વિપરિમાણિક છે। લઘુ બીજાણુ ધાની રચના દેખીએ તો લઘુ બીજાણુ ધાનીની રચનાની અંદર એની જે ગોળાકાર જે દિવાલ છે તે દિવાલ, આ દિવાલની વાત કરું છું, તો આ જે દિવાલ છે તેનો આપણી ચોપડીમાં આડો છેદ આવેલો છે, તો એ છેદ દિવાલનો મોટું કરીને કયા કયા કોષો જે તે સ્તરના કોષો દર્શાવે છે, તો હવે આપણે શોર્ટમાં જ સૌથી લઘુ બીજાણુ ધાનીની દિવાલના સ્તરોની વાત કરીશું। તો લઘુ બીજાણુ ધાનીની દિવાલમાં ચાર સ્તરો આવેલા હોય છે। સૌથી બહારનું જે સ્તર છે, સૌથી બહારનું સ્તર તે સ્તરને કહેવામાં આવે છે અધિસ્તર, જે લગભગ લગભગ 3-5 સ્તરોનું બનેલું હોય છે। તો 3-5 સ્તરો કોષોથી બનેલા, 3-5 સ્તરોનું બનેલું આપણું અધિસ્તર, જે આપણે કેસરી રંગથી દર્શાવ્યું છે। ત્યાર પછી અધિસ્તરથી આગળ જઈએ તો ભાઈ બીજા નંબરનો તમને લીલા રંગથી દેખાતું હશે, તો લીલા રંગનું તમને જે બોર્ડર દેખાય છે તે છે તંતુમય સ્તર, જેનું બીજું નામ છે સ્પોટી સ્તર, અથવા એને ઇંગ્લિશમાં કહે છે એન્ડોથેસિયમ સ્તર પણ કહે છે। તો એન્ડોથેસિયમ કો, તંતુમય સ્તર કો, સ્પોટી સ્તર કો, બંને બધું ત્રણ આપણા માટે વસ્તુ એક જ છે। તો જે તમને લીલા રંગના ચોકથી દર્શાવ્યું છે તે આપણું તંતુમય સ્તર, કે જે આપણે વાત કરી કે સ્પોટન રેખા પરાગાશયનું સ્પોટન કરવા માટે જવાબદાર છે સ્પોટી સ્તર અથવા એન્ડોથેસિયમ સ્તર, કે જે પરાગાશય જ્યારે પરિપક્વ થશે એ પરિપક્વ પરાગાશયનું સ્પોટન કરવા માટે આ સ્તર જવાબદાર છે। ત્યાર પછી અંદર જઈએ તો ત્રીજું સ્તર આવે છે, જે આપણે ગુલાબી રંગના ચોકથી રંગેલું છે, દર્શાવ્યું છે, તે છે આપણું મધ્ય સ્તર, જે પણ એક કરતાં વધુ સ્તરોનું બનેલું હોય છે। તો આ રીતે અધિસ્તર હોય, મધ્ય તંતુમય સ્તર હોય કે મધ્ય સ્તર હોય, બહારથી અંદર તરફની દિશામાં દર્શાવેલા ક્રમમાં દર્શાવેલા સ્તરો છે। સૌથી બહારનું અધિસ્તર, ત્યાર પછી વચ્ચે જઈએ તો એન્ડોથેસિયમ અથવા તંતુમય સ્તર, ત્રીજું સ્તર ગુલાબી રંગનું દેખાય પ્રમાણે મધ્ય સ્તર, આ ત્રણ સ્તરો કાર્યાત્મક રીતે અંદરનું જે લઘુ બીજાણુ ધાની છે તેનું શું કરે છે? રક્ષણ કરે છે અને સ્ફોટનમાં મદદ કરે છે। પરાગ રજના નિર્માણમાં એનો કોઈ ફળ હોતો નથી। હવે સૌથી અંદર જઈએ તો તમને જે પીળા રંગનું બોર્ડર દેખાય છે, સર્કલ દેખાય છે, તે પીળા રંગનું સ્તર જે છે તે બીજું કશું નથી, તે છે પોષક સ્તર। આ જે પોષક સ્તર છે જેનું ખાસ કામ પરાગ ધાનીમાં અથવા તો લઘુ બીજાણુ જે ધાની છે તેની અંદર જે પણ પરાગરજ નિર્માણ પામે છે, વિકાસ પામે છે, તેના વિકાસ માટે પોષણ પૂરું પાડે છે। તો પોષક સ્તરનું કામ છે લઘુ બીજાણુ ધાનીની અંદર ઉત્પન્ન થતી જે પરાગરજો છે તે પરાગરજના વિકાસ માટે પોષણ પૂરું પાડવું, અને જે સૌથી મહત્ત્વના પોષક સ્તરો કોષો છે, તો પોષક સ્તરના જે કોષો છે તે સ્તરના નિર્માણમાં વપરાતા જે કોષો છે તે કોષોનું કોષ કેન્દ્ર મોટું હોય છે, તે ઉપરાંત જે
કોષરસ છે તે કોષરસ ઘટ હોય છે, પોષક દ્રવ્યથી ભરપૂર હોય છે અને આવો જે પોષક સ્તરના કોષો છે તે કોષો એક કરતાં વધુ કોષ કેન્દ્ર ધરાવે છે એક કરતાં વધુ બે પણ હોઈ શકે છે, બે કરતાં વધુ પણ હોઈ શકે છે. તો આ રીતે ઘટ્ટ કોષરસ અને મોટું કોષ કેન્દ્ર એક કરતાં વધુ કોષ કેન્દ્ર ધરાવતા પોષક સ્તરો, જે પોષક સ્તરોનું હમણાં જ વાત કરી પ્રમાણે કે તેમનું કામ છે વિકાસ પામતા જે પરાગરજ છે તેમને પોષણ પૂરું પાડવાનું કામ કરે છે. અને હવે જરા અંદર જઈએ તો ચાર બોર્ડર આપણે ક્રોસ કરીને આવી ગયા, ચાર દિવાલ સ્તરો પાર કરીને આવી ગયા અને સૌથી અંદર હવે લઘુબીજાણુ જે ધાની છે તેની અંદર ખૂબ જ સઘન રીતે ગોઠવાયેલા, વચ્ચે નહીં પણ ખૂબ જ સાઈડમાં ખૂબ જ સઘન રીતે ગોઠવાયેલા પરિપક્વ પરાગાશયમાં તમને જોવા મળશે કોષો ગોઠવાયેલા જોવા મળશે. આ જે કોષો છે તે કોષોથી બનેલી જે પેશી છે તે પેશીને કહેવામાં આવે છે બીજાણુ જનક પેશી. તો હવે આવી પેશી દરેક લઘુ બીજાણુ ધાનીની અંદર તરફ સઘન રીતે ખૂબ જ નજીક નજીક ગીચ રીતે ગોઠવાયેલા કોષોથી બનેલ હોય છે. જે પેશીને કહીશું આપણે બીજાણુજનક પેશી, કે જે પરિપક્વ અથવા પુખ્ત જે પરાગાશય છે તેમાં હવે આવી બીજાણુજનક પેશી છે તે બીજાણુજનક પેશીના કોષો, જેને કહીશું આપણે પરાગ માતૃકોષ કહીશું અથવા લઘુ બીજાણુ માતૃકોષ પણ કહી શકીએ છીએ. તો અહીં આપણે એક નામ લખ્યું છે, બીજું નામ તમે લખી શકો છો લઘુ બીજાણુ માતૃકોષ. તો પરાગ માતૃકોષ કહું અથવા લઘુ બીજાણુ માતૃકોષ કહું કે જે આપણા બીજાણુજનક પેશીના કોષ જ છે, જે દ્વિકીય હોય છે. તેની પ્લોઈડી કેવી હોય છે? તો આવા કોષોની પ્લોઈડી હોય છે દ્વિકીય હોય છે. અને હવે આવી લઘુ બીજાણુ જે ધાની છે તે ધાનીની અંદર બીજાણુજનક પેશીના જે કોષો છે, જે હમણાં વાત કરી પ્રમાણે કે ભાઈ જેને પરાગ માતૃકોષ કહીએ છીએ, જે દ્વિકીય હોય છે, તે હવે લઘુ બીજાણુ ઉત્પન્ન કરશે. અને લઘુ બીજાણુ નિર્માણ કરવાની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા કહેવામાં આવે છે લઘુ બીજાણુ જનન. પુંકેસરની રચનામાં ત્રણ ભાગ કહેતા હતા, પરાગાશય, પુંકેસર તંતુ લંબાયેલો અને બંનેને જોડતો જે ભાગ છે એ આપણે કહીએ છીએ યોજી કહેતા હતા. આ જે યોજી છે, આ જે સંયોજક છે, એ સંયોજક તમને આડા ભાગના આડા છેદની અંદર તમને જોવા મળશે. તો આ રહ્યું યોજી, અથવા સંયોજક પણ જેને કહીએ છીએ, જે યોજી દ્વારા પરાગાશય અને પુંકેસર તંતુ બંને જોડાયેલા હોય છે, સંયોજિત થયેલા હોય છે. તો હવે પરાગાશય પરિપક્વ થઈ ગયું છે અને પરિપક્વ પરાગાશયની અંદર આવેલા બીજાણુજનક પેશીના જે કોષ છે તે કોષ પરાગ માતૃકોષ જે આપણે કીધું છે તે કોષ હવે લઘુ બીજાણુ જનનની ક્રિયા દ્વારા, પ્રક્રિયા દ્વારા લઘુ બીજાણુ ઉત્પન્ન કરશે. તો હવે જરા ઉત્પન્ન કરી શકે તો ઉત્પન્ન થાય છે દેખીએ. તો બીજાણુજનક પેશીનો દરેક કોષ, કોઈ પણ કોષ હોય, 50 કોષ હોય તો 50 અથવા 100 કોષ હોય 100, બધા જ કોષો લઘુ બીજાણુ જનનની પ્રક્રિયા દ્વારા લઘુ બીજાણુ ઉત્પન્ન કરી શકે છે, સક્ષમ છે. તો બધા જ કોષો, આ પેશીના બધા જ કોષો શું કરી શકે છે? લઘુ બીજાણુ જનનની પ્રક્રિયા દ્વારા લઘુ બીજાણુ અથવા બીજા શબ્દો કહું તો પરાગરજ ઉત્પન્ન કરી શકે છે. તો એમાંનો એક જ કોષ લઈએ છે જે આ રહ્યો, તો પરાગ માતૃકોષ કહું અથવા લઘુ બીજાણુ માતૃકોષ કહું, જે દ્વિકીય છે, તે હવે અર્ધીકરણ પ્રક્રિયા અનુભવશે. અને આપણને ખબર છે અર્ધીકરણ પ્રક્રિયાના બે તબક્કાઓ છે. અર્ધીકરણ નંબર એક, જેમાં એક કોષમાંથી બે કોષ બની ગયા છે, હજુ છૂટા પડ્યા નથી, સાથે સાથે રહેવાના છે. ત્યાર પછી આ બે કોષોમાં ફરી જશે અર્ધીકરણ નંબર ટુ, સમસૂત્રી પ્રકારનું. પહેલો તબક્કો આપણને ખબર છે અર્ધસૂત્રી પ્રકારનું, બધું અડધું અડધું વેચાશે, અડધું અડધું વેચાશે, એટલા માટે દ્વિકીયમાંથી થઈ ગયો છે હવે એક કીય. અને હવે અર્ધીકરણ નંબર ટુ, કે જે સમસૂત્રી ભાજન પ્રકારનો હોવાથી બેમાંથી હવે ચાર મળી ગયા છે. તો આ રીતે એકમાંથી અર્ધીકરણના અંતે આપણને ચાર
कोषो मळशे। आ जे चार कोषो छे के जे छूटा पड़ता नथी अने चतुष्कनी रचना करी छे, चतुष्कनी रचना करता होवाथी आवा कोषोथी बनेला चतुष्कने आपणे कहीए छे पराग चतुष्क अथवा तो लघु बीजाणु चतुष्क पण आपणे कहीए छे। आवो लघु बीजाणु जे चतुष्क बन्युं छे अथवा पराग चतुष्क बन्युं छे ते આગળ જઈ અને પરાગાશે આપણું પુખ્ત થશે, સુકાશે, ડ્રાય થઈ જશે, તો સુકાયા પછી પરાગચતુષ્કના ચારે ચાર પરાગ અથવા લઘુ બીજાણુઓ તે આગળ જઈ વિકાસ પામી અને પરાગરજમાં વિકાસ પામી, રૂપાંતર પામી અને તે હવે છૂટા પડે છે, સ્વતંત્ર થાય છે અને આ રીતે પરાગાશયમાંથી તે મુક્ત થાય છે। બીજ પરાગરજો કેવી હોય છે? એક કી હોય છે, કારણ કે અર્ધીકરણ થયું છે એટલા માટે આપણને ખબર જ છે। તો પરાગરજની પ્લોઈડી હોય છે એકકીય અને પરાગ માતૃકોષની પ્લોઈડી હોય છે દ્વિકીય। હવે આપણે જોઈશું પરાગરજની રચના। પુકેશની રચના દેખી, લઘુ બીજાણુ ધાની રચના દેખી, લઘુ બીજાણુ જનન દેખ્યું આપણે, પરાગ માતૃકોષ, અર્ધીકરણ, પરાગ ચતુષ્ક, પુખ્ત પરાગાશય દરમિયાન પરાગ ચતુષ્કના દરેક લઘુ બીજાણુ પરાગરજ તરીકે વિકાસ પામશે અને મુક્ત થશે। હવે આ જે પરાગરજ છે બધી જ પરાગ માતૃકોષ તો દ્વિકીય, તો હમણાં આગળ વાત કરી પ્લોઈડી પ્રમાણે દ્વિકીય છે, જ્યારે આની પ્લોઈડી દરેક પરાગરજની પ્લોઈડી કેટલી છે? એકકીય છે, કારણ કે અર્ધીકરણ થયું છે એટલા માટે પિતૃકોષનું અડધું અડધું વેચાશે એટલે અડધું થવાનું છે। પરાગરજની રચના દેખીએ તો પરાગરજ ભિન્ન ભિન્ન પ્રકારની જે જાતિઓ છે, જે જાતિઓ જે છે તે જુદી જુદી જાતિઓમાં પરાગરજની જે બંધારણ છે તે બંધારણ અલગ છે। બંધારણની વાત કરું તો ભાઈ એનો કદની વાત કરું અથવા રંગની વાત કરું, જે તે પરાગાશની અંદર એની સંખ્યાની વાત કરું તો બંધારણમાં તમને ભિન્નતા જોવા મળશે। મોટાભાગની બધી જે પરાગરજો છે તે પરાગરજોનું કદ અથવા એનો આકાર જેને કહેવાય તે કેવો છે? ગોળાકાર હોય છે અને આવી જે ગોળાકાર પરાગરજો રજકણ જેવી રજકણ ગોળાકાર હોય પ્રમાણે આ બી ગોળાકાર હોય છે અને આ ગોળાકાર હોવાથી કહી શકાય ભાઈ એનો વ્યાસ 25 થી 50 માઇક્રોમીટર હોય છે। તો કોઈ પણ તમે પરાગરજ લો તેનો જે વ્યાસ છે તે લગભગ 25 થી 50 માઇક્રોમીટર, અલગ અલગ પુષ્પની અલગ અલગ પરાગરજનો વ્યાસ સરખો ન હોય। હવે આગળ જઈએ તો પરાગરજનો રચના દેખીએ તો હમણાં જ વાત કરી ગોળાકાર હોય છે, હવે જેની બહારના સ્તરની વાત કરીએ તો કોઈ પણ પરાગરજ છે તે બે આવરણ ધરાવે છે, બે સ્તર ધરાવે છે। તો આ જે બે આવરણ છે જેમાં સૌથી બહારનું જે સ્તરની વાત કરું તો સૌથી બહારના સ્તરને આપણે કહીએ છીએ બાહ્ય આવરણ। જે બાહ્ય આવરણ સ્પોરોપોલિનિન જેવા કાર્બનિક દ્રવ્યનું બનેલું છે, જે સ્પોરોપોલિનિન દ્રવ્ય એવું છે કે જે દ્રવ્ય આપણી પરાગરજને ખૂબ જ ખતરનાક જેવી કહેવાય કે ભાઈ ઉચ્ચ પરિસ્થિતિઓમાં પણ તેને ટકાવી રાખશે। સ્પોરોપોલિનિન કે જે બાહ્ય આવરણની રચના કરે છે તો બાહ્ય આવરણની રચનામાં વપરાયેલું છે સ્પોરોપોલિનિન નામનું દ્રવ્ય, કાર્બનિક દ્રવ્ય, જે શું કરશે આપણે પરાગરજને ઊંચા તાપમાને, પરાગરજને કોઈ પણ હાનિ થવાની નથી, તો ઊંચા તાપમાન હોય કે પછી જલદ એસિડ હોય અથવા જલદ બેઝ હોય, તો સાંદ્ર એસિડ હોય કે સાંદ્ર બેઝ હોય કે તમે ઊંચું તાપમાન રાખ્યું હોય તો પણ સ્પોરોપોલિનનું વિઘટન થતું નથી અને વિઘટન ન થવાના કારણે આપણી પરાગરજને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી, ભલે તમે ઊંચા તાપમાનમાં રાખો કે સાંદ્ર એસિડ કે બેઝમાં રાખો નુકસાન થવા નથી। તે ઉપરાંત મળતી માહિતી પ્રમાણે ઘણા બધા જે ઉત્સેચકો છે તે ઉત્સેચકો પણ સ્પોરોપોલિનિનનું અવનત કરી શકતા નથી, એનું વિઘટન કરી શકતા નથી, તો આ રીતે ઉત્સેચકો એને અવનત કરી શકતા નથી। ઊંચું તાપમાન હોય, એસિડ સાંદ્ર હોય, બેઝ સાંદ્ર હોય તો પણ એની સામે ટક્કર ઝીલી શકે છે અને આ રીતે આપણા પરાગરજને નુકસાન થતું નથી। તો નુકસાનથી બચવા માટે સ્પોરોપોલિનિન કે જે બાહ્ય આવરણની રચના કરે છે તે ખૂબ જ મહત્ત્વનું છે। આ જ સ્પોરોપોલિનિન છે કે જે સ્પોરોપોલિનિન દ્વારા આપણી પરાગરજને ખૂબ જ લાંબા સમય માટે અશ્મિ સ્વરૂપે લાખો વર્ષ હજારો વર્ષ સુધી આપણે એનું અશ્મિ સ્વરૂપે સંગ્રહ કરી શકાય છે અને સંગ્રહાયેલી પણ છે, તો
સ્વાસમી સ્વરૂપે સંગ્રહ માટે પણ સ્પોરોપોલિનની જવાબદાર છે. તો આ વાત કરી સૌથી બહારના આવરણની વાત કરી. હવે આ જે બાહ્યવરણ છે તે સળંગ નથી, અમુક જગ્યા પર સ્પોરોપોલિનિન ગેરહાજર છે. તો જે જગ્યા પર સ્પોરોપોલિનિન ગેરહાજર છે, અહીં ગેરહાજર છે, અહીં પણ ગેરહાજર છે, અહીં પણ ગેરહાજર છે, અહીં પણ ગેરહાજર છે, તો જે જે જગ્યા પર સ્પોરોપોલિનિન ગેરહાજર છે તે જગ્યા પર આપણને એક છિદ્ર જોવા મળશે. અને આ જે છિદ્ર છે તે છિદ્ર ઉપસેલું છિદ્ર જોવા મળશે. તો આવું જે ઉપસેલું જે છિદ્ર તમને જોવા મળશે, સ્પોરોપોલિનિન જે જગ્યા પર નથી તે જગ્યા પર જોવા મળતા છિદ્રને આપણે કહીશું જનન છિદ્ર. જે છિદ્રમાંથી ભવિષ્યમાં, હમણાં આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, ભવિષ્યમાં આ છિદ્રમાંથી શું ઉત્પન્ન થશે, પરાગ નલિકાનો વિકાસ થશે. તો પરાગ નલિકા આવા છિદ્રમાંથી ઉત્પન્ન થશે. તો જનન છિદ્ર બાહ્ય આવરણ કે જેમાં સ્પોરોપોલિનિન જે જગ્યા પર ગેરહાજર છે તે છિદ્ર બનાવશે, જેને આપણે કહીએ જનન છિદ્ર. હવે અંદર જઈએ તો અંદર હવે બાહ્ય આવરણની જેમ બીજું એક સ્તર છે, પણ તે સ્તર થોડું પાતળું છે. અને આ જે પાતળું જે સ્તર છે તે સ્તર સળંગ છે, વચ્ચે ગેરહાજર છે એવું નથી, તૂટક તૂટક નથી. તો સળંગ સ્તર, પાતળું સ્તર કે જે સ્તરને જે આવરણ આપણે કહીશું અંદર તરફ હોવાથી આપણે એને કહીએ છીએ અંતઃ આવરણ, જે સ્પોરોપોલિનનું બળેલું હોતું નથી, પણ જેની નિર્માણની અંદર, જેની બનાવટની અંદર બે પદાર્થ છે, એક સેલ્યુલોઝ છે અને બીજો છે પેક્ટિન. તો પેક્ટિન અને સેલ્યુલોઝથી બનેલું અંતઃ આવરણ જે સળંગ સ્તર અને પાતળું સ્તર છે. હવે અંદર તરફ આવો તો હવે કોષ શરૂ થાય છે અને કોષના કોષરસને ઘેરતું આવરણ જે આપણને ખબર છે, કોષના કોષરસને જે ઘેરતું આવરણ હોય તે આવરણને આપણને ખબર છે, તે સ્તરને આપણે ખબર છે, એને કહીએ છીએ આપણે કોષ રસ સ્તર અથવા કોષ રસપટલ બી જેને આપણે કહીએ છીએ. તો કોષ રસપટલ વડે ઘેરાયેલું કોષરસ જેમાં મોટા કદનું કોષ કે તમને જોવા મળશે, કારણ કે કોષ એટલા માટે બીજી અંગિકાઓ પણ 100% આપણને જોવા મળશે. તો જેવી અંગિકાઓ પણ આપણને જોવા મળશે, ગુલકીકાય હોય. હવે આ જે પરાગરજ છે તે પરાગરજની અંદર આવેલો જે આપણો કોષ છે તે કોષ પરાગ રજ બાહ્ય આવરણ અંત આવરણ અને અંદર હવે આપણે જે વાત કરી કે કોષરસ પટલની અંદર આપણને કોષ રસ જોવા મળે, એટલે કોષ જોવા મળે છે. તો આ જે મોટો જે કોષ છે તે પરાગરજની અંદર આવેલો જે કોષ છે તે કોષ હવે શું પામશે, એનું ખાસ કરીને જે કોષ કેન્દ્ર છે તે કોષ કેન્દ્ર સંભાજનની પ્રક્રિયા દ્વારા વિભાજન પામશે. અને સંભાજન જેટલા માટે આપણને ખબર છે, જે બી પિતૃકોષમાં હોય તે ઉત્પન્ન થતા બંને બાળકોષોમાં બંને જળવાઈ રહેશે. તો અહીં અસમ પ્રકારનું વિભાજન થાય છે, સંભાજન જ છે જેના કારણે જે કોષ કેન્દ્ર છે તે કોષ કેન્દ્ર અસમરીતે વિભાજન પામે છે, જેના કારણે એક મોટો કોષ કેન્દ્ર બને છે અને બીજું નાનું કોષ કેન્દ્ર બને છે. અને આ રીતે કોષ કેન્દ્ર બન્યા પછી મોટું કોષ કેન્દ્ર હોય કે નાનું કોષ કેન્દ્ર હોય તેની આસપાસ કોષરસ પણ વહેંચી જાય છે. અને આ રીતે એક કોષમાંથી સંભાજન પ્રક્રિયા દ્વારા અસમ કદના મોટો કોષ અને બીજો એક નાનો કોષ, તો આ રીતે આપણને બે કોષ મળશે. પરાગરજની અંદર આપણને બે કોષ મળ્યા, અસમ કદના બે કોષ, એમાંથી મોટો જે કોષ છે તેનું કોષ કેન્દ્ર પણ મોટું છે, કોષ કેન્દ્ર મોટું છે, તે ઉપરાંત એની અંદર જે કોષરસ છે તે કોષરસની અંદર મોટાભાગના બધા પોષક દ્રવ્યો આમાં સંગ્રહિત છે. અને આ મોટાભાગના બધા પોષક દ્રવ્યો ઘટકો આમાં સંગ્રહિત હોવાથી અને કોષ કેન્દ્ર મોટું હોવાથી આવો જે મોટો કોષ છે તે કોષને આપણે કહીશું વાનસ્પતિક કોષ, અથવા બીજું નામ છે એનું નાલ કોષ. તે ઉપરાંત હવે નાના કોષની વાત કરીએ તો અસમ વિભાજનના કારણે સંભાજનના અસમ કદનો નાના કદનો આપણને મળે છે બીજો કોષ, કે જે કોષને આપણે કહીએ છીએ જનન કોષ, જે નાનકડો કોષ છે જેનું કોષ કેન્દ્ર પણ નાનું હોય છે. તે ઉપરાંત એના કોષની અંદર પોષક દ્રવ્યોનો સંગ્રહ થતો નથી વધુ પડતો. હવે આ જે નાનો કોષ છે, જે નાનકડો કોષ દેખાય પ્રમાણે ત્રાકાકાર હોય છે, જે ત્રાકાકાર જનન કોષ મોટો જે વાનસ્પતિક જે કોષ છે તે વાનસ્પતિક કોષના કોષરસમાં તરતો હોય છે,
जे हजू छूटो पड़ो नहीं तो वनस्पति कोषना कोष रसनी अंदर आपणो त्राकाकार जनन कोष तरी रह्यो छे नानकड़ो छे एटला माटे जग्या वधारे रोकवा नथी तो आ परागरजनी अंदर आ रीते आपणने बे कोष जोवा मळे छे तो परागरज विकास पामशे परिपक्व थशे अने परिपक्व थया पछी परागाशयमांथी ज्यारे मुक्त थशे त्यार पछी आपणने बे कोष जोवा मळे छे तो परागाशयमांथी मुक्त थाय एना पहेला ज परागाशयमांथी मुक्त थाय एना पहेला ज आपणने परागरजनी अंदर बे कोष जोवा मळशे अने आ रीते परागरज छे ते आपणने द्विकोषी जोवा मळशे केवी कोष जोवा मळशे पहेली द्विकोषी अवस्थावाळी परागरज जोवा मळशे जेमां आपणने बे कोष कीधा एक कोष वनस्पतिक कोष अने जे बीजो कोष छे त्राकाकार तेने आपणे कीधो छे भाई जनन कोष तो आ रीते मोटा भागनी बधी ज वनस्पति 60% થી પણ વધુ વાત કરી છે ભાઈએ તો 60% થી પણ વધુ પ્રકારની વનસ્પતિના પરાગરજ દ્વિકોષી અવસ્થામાં પરાગાશયમાંથી મુક્ત થાય છે પરિપક્વ જે પરાગાશય છે જેમાંથી મુક્ત થશે અને આ રીતે 60% થી વધુ પરાગરજો બે કોષ ધરાવે છે વાનસ્પતિક મોટો અને જનન નાનો પરંતુ કેટલીક વનસ્પતિ એવી છે કે જેના પરાગરજ દ્વિકોષી અવસ્થાવાળા નથી હોતા પણ કેવા હોય છે ત્રિકોષી અવસ્થા તો 60% પછી જે પણ બાજી રહેતું હોય 40% અથવા તો ભાઈ 35% જેવા જે પરાગરજો છે તે પરાગરજો ત્રિકોષી અવસ્થા ધરાવે છે તો આવી પરાગરજની અંદર બે કોષ નહીં પણ ત્રણ કોષ હોય છે એક મોટો કોષ તો આપણને ખબર છે પણ કે ભાઈ વાનસ્પતિ કોષ છે તો એક કોષ વાનસ્પતિ કોષ અને બીજા બે કોષ જે જનનકોષનું ફરીથી થાય છે વિભાજન અને વિભાજન થવાથી ફરીથી આપણને શું મળશે બે નવા કોષ મળશે આ જે બે કોષ મળ્યા તે કોષને આપણે કહીએ છીએ જનનકોષમાંથી મળ્યા છે જેને આપણે કહીએ છીએ નરજન્યુ અથવા પૂજન્યુ પણ જેને આપણે કહીએ છીએ તો આ રીતે બે નરજન્યુ અને એક વનસ્પતિ કોષ એ રીતે આપણને ત્રણ કોષ મળશે તો ત્રણ કોષ બનાવવા માટે જનન કોષ સંભાજન પામશે અને આ રીતે આપણને બે નવા કોષો મળશે જે કોષોને આપણે કહીએ છીએ નરજન્યુ અને આ રીતે ત્રિકોષી અવસ્થા આ રહી આપણે ત્રિકોષી અવસ્થા પરાગરજની મોટો વનસ્પતિ કોષ અને બે નરજન્યુ અથવા પૂજન્યુ પણ જેને કહીએ છીએ તો બેને એક ત્રણ કોષ થઈ ગયા તો આ થયું આપણું પરાગરજની રચના દેખી આપણે અને બંધારણ અને ભિન્નતા દેખી તે ઉપરાંત પરાગરજની અંદર જે કોષ આવેલો છે તેનું સંભાજન કર્યું અને આ રીતે આપણે દ્વિકોષી અથવા ત્રિકોષી અવસ્થાવાળે પરાગરજ મળી અને આ પરિપક્વ થયેલી જે પરાગરજ છે તે પરાગાશયમાંથી દ્વિકોષી અવસ્થામાં અથવા ત્રિકોષી અવસ્થામાં મુક્ત થશે અને મુક્ત થઈ જેથી પરાગ આસન પર જમા થશે અથવા બેસશે સ્થાનાંતરિત થશે હવે આગળ જઈએ તો પરાગરજ આપણને ખબર છે હમણાં જ વાત કરી ભાઈ પરાગાશયમાંથી મુક્ત થશે તો પરાગ આશયમાંથી પરાગરજો મુક્ત થશે અને હવામાં વહેતી હવામાં વહેશે અને હવામાં વહે છે કેમ ગતિ કેમ કરે છે કારણ કે તેને બીજા પુષ્પના પરાગાશન પર સ્થાપિત થવાનું છે તો પરાગાશન પર સ્થાપિત થવા માટે તે વહન પામશે હવા દ્વારા કે ગમે તે દ્વારા તો આવી જે પરાગરજ છે જે પવન દ્વારા વહન પામતી હોય છે તે પરાગરજો મનુષ્યમાં ખાસ કરીને શ્વસનતંત્રમાં પ્રવેશે છે અને એની એલર્જીક અસર પેદા કરે છે તો મનુષ્યની અંદર એલર્જી પેદા કરે છે તે ઉપરાંત આવી જ પરાગરજો જે તે મનુષ્યના શ્વાસવાહિકામાં પહોંચે છે અને શ્વાસવાહિકામાં બળતરા ઉત્પન્ન કરે છે અને શ્વાસવાહિકાની અંદર જઈ ફેફસા સુધી પહોંચી શકે છે અને ત્યાં જઈને આપણને શ્વાસન માર્ગના બીજા જે રોગો છે અસ્થમા અને બ્રોન્કાઇટિસ જેવા રોગો પણ પ્રેરી શકે છે તો પરાગરજ અસ્થમા અને બ્રોન્કાઇટિસ જેવા રોગો માટે પણ જવાબદાર છે કારણ કે પરાગરજો બધી એક જ ટાઈપની નથી હોતી અલગ અલગ પ્રકારની ભિન્ની ભિન્ન જાતિઓની પરાગરજો જે આપણને અલગ અલગ બીમારી આપી શકે છે અને અલગ અલગ જાતિઓમાં પરાગરજો જે તે મનુષ્યની અંદર એલર્જી પેદા કરી શકે છે હવે આવી એલર્જીક અસર પેદા કરતી એક પરાગરજ જે મોટાભાગે એલર્જી અસર પેદા કરે છે તેવી કોંગ્રેસના સમયમાં આવેલી
કોંગ્રેસે અમેરિકાથી લગભગ ઘઉં મંગાવ્યા હતા, તો ઘઉંની નવી જાત જે મંગાવી હતી તે ઘઉંની નવી જાત સાથે એની અંદર હતા, તો ગાજર ઘાસના બીજ ઘઉં તે પણ આવી ગયા હતા, તો ઘઉંની સાથે સાથે ગાજર ઘાસ પણ ભારતમાં પ્રવેશ્યું. અને આ જે ગાજર ઘાસ છે તે હવે ભારતમાં પ્રવેશ્યા પછી આખા ભારતની અંદર ગાજર ઘાસ કે જે એક ટાઈપનું નિંદામણ છે તે ગાજર ઘાસની પરાગરજો હવામાં ફેલાય છે મોટાભાગે, અને આવી પરાગરજો મનુષ્યમાં એલર્જીક અસર પેદા કરે છે. અને આવી ગાજર ઘાસ તે કોંગ્રેસના સમયમાં ઘઉંની સાથે આવી ગઈ હોવાથી ભૂલથી કે ગમે તે રીતે એટલા માટે આ ગાજર ઘાસનું બીજું નામ કોંગ્રેસ ઘાસ પણ કહેવામાં આવે છે, અને એનું આપણે સાયન્ટિફિક નેમ કહીએ છીએ પાર્થેનિયા. તો પરાગરજો અલગ અલગ જાતની પરાગરજો મનુષ્યમાં રોગ તો પેદા કરે છે, તે ઉપરાંત આવી પરાગરજો કારણ કે પરાગરજની અંદર ભવિષ્યમાં જે નરજન્યુ છે તેના વિકાસ માટે પોષક દ્રવ્યો હોય છે, પોષક દ્રવ્યોનો ભરપૂર ખજાનો હોવાથી આવી પરાગરજો પોષણ મૂલ્ય ધરાવતી હોવાથી પરાગરજોની ગોળીઓ બને છે, અને એટલે પરાગરજની નીપજો બને છે જે પોષક દ્રવ્યો ધરાવતી હોવાથી પરાગરજની પેદાશ સ્વરૂપે ગોળીઓ અને એની જે સિરપ છે તે બજારમાં અવેલેબલ છે. પણ મોટાભાગે આવી જે ગોળીઓ કે સિરપ છે તે મોટાભાગે જે પશ્ચિમ જે દેશો છે, વેસ્ટર્ન જે કન્ટ્રી છે તે કન્ટ્રીમાં આવી ગોળીઓ અને સિરપો આરામથી ઉપલબ્ધ છે. હવે આવી જે ગોળીઓ અથવા સિરપ જે છે તેનો ઉપયોગ ખાસ કરીને કોણ કરતા હોય છે, તો તેનો ગેરઉપયોગ, ખરો ઉપયોગ ના કહેવાય પણ એનો દુરુપયોગ કરે છે રમતવીરો. જે ખેલાડીઓ હોય છે તે પોતાનો દેખાવ સારો થાય એટલા માટે, શક્તિમાં વધારો થાય એટલા માટે રમતવીરો અને રેસમાં દોડતા જે ઘોડાઓ છે તે રેસમાં દોડતા ઘોડાઓ આવી પરાગરજની જે પેદાશો છે તે પરાગરજની પેદાશોનો ઉપયોગ પોતાનો દેખાવ સારો થાય, પોતાના દેખાવમાં વધારો થાય એટલા માટે આનો દુરુપયોગ કરતા હોય છે. તે ઉપરાંત હવે આગળ જઈએ તો પરાગાશયમાંથી મુક્ત થઈ ગઈ. પરાગાશયમાંથી મુક્ત થયા પછી એને જે તે વનસ્પતિના પરાગાશયમાં પર સ્થાપિત થવાનું છે, અને જે તે વનસ્પતિના પરાગાશયમાં સ્થાપિત થયા પછી એને શું કરવાનું છે ભાઈ, અંડકની અંદર આવેલો જે અંડકોષ છે તે અંડકોષનું ફલન કરવાનું છે, એને ફલનની પ્રક્રિયામાં ભાગ લેવાનું છે. તો જેટલી ઝડપથી તે અંડક સુધી પહોંચશે અને અંડક સુધી પહોંચ્યા પછી અંડકોષનું ફલન કરે તે માટે તેને ઝડપથી ત્યાં સુધી પહોંચવાનું છે, અને પહોંચવા માટે ભાઈ એનું જે જીવિતતા છે તે જીવિતતાનો સમયગાળો ઓછો હોઈ શકે છે અથવા વધુ પણ હોઈ શકે છે. તો પરાગરજની જીવિતતા પરાગાશયમાંથી મુક્ત થયા પછી તે હવે કેટલો સમય જીવિત રહી શકશે, પરાગાશય પુખ્ત થઈ ગયું છે, સ્ફોટન પામી ગયું છે અને પરાગાશયમાંથી હવે પરાગરજ મુક્ત થઈ ગઈ છે. મુક્ત થયા પછી હવેનું કાઉન્ટડાઉન શું થાય છે, હવે પરાગરજની ઉત્તર જીવિતા અથવા જે જીવિતા છે તે વધુ સમય હોતો નથી, તે વધુ સમય જીવિત રહી શકતી નથી. એટલા માટે હવે આની જે જીવિતતા છે પરાગરજની જીવિતતા પરાગાશયમાંથી મુક્ત થયા પછી તે કોણ નક્કી કરે છે, તે વાતાવરણનું તાપમાન અને વાતાવરણ જે ભેજ છે તે નક્કી કરે છે. તો તાપમાન અને ભેજ પ્રમાણે જુદી જુદી જાતિઓ જે છે તે જુદી જુદી જાતિઓની પરાગરજની જીવિતતાનો જે સમયગાળો છે તે અલગ અલગ હોય છે. ફોર એક્ઝામ્પલ અહીં આપણે ઉદાહરણ આપીશું, કહીએ ઘઉં અને ચોખા જે છે તે ઘઉં અને ચોખાની પરાગરજ પરાગાશયમાંથી મુક્ત થાય તો પરાગાશયમાંથી મુક્ત થયા પછી તેની જીવિતતાનો સમયગાળો 30 મિનિટનો હોય છે. તો 30 મિનિટની અંદર અંદર પરાગાશયમાંથી મુક્ત થવાનું છે, અને જે તે પરાગ આસન પર જમા થઈ બેસી સ્થાપિત થઈ અને જે તે અંડકોષનું ફલન કરવાનું છે. તો 30 મિનિટની અંદર અંદર આ ક્રિયા થઈ જવી જોઈએ. તે ઉપરાંત રોઝેસી, લેગ્યુમિનેસી અને સોલેનેસી કુળની જે વનસ્પતિઓ છે, જે સભ્યો છે તે વનસ્પતિઓના પરાગરજો પરાગાશયમાંથી મુક્ત થયા પછી 30 મિનિટ નહીં પણ તેઓ મહિનાઓ સુધી જીવિત રહી શકે છે. તો એમને જે ઉત્તર જીવિતતાનો જે સમયગાળો છે તે ખૂબ લાંબો હોય છે, તો તે મહિનાઓ સુધી જીવિત રહી શકે છે પરાગાશયમાંથી મુક્ત થયા પછી. પણ કોના, આ કુળની વનસ્પતિઓના. હવે આ કુળની અંદર કઈ કઈ વનસ્પતિ આવે છે તે તમારે શોધી લેવાનું. ત્યાર પછી જે રીતે સાંભળ્યું હશે આપણે કે ભાઈ મનુષ્ય
પોતાના જે શુક્રકોષો જે કે છે તે શુક્રકોષોનો સંગ્રહ કરી શકે છે. વર્ષો પછી આ શુક્રકોષોનો ઉપયોગ ફલન અથવા તો ભાઈ આ શુક્રકોષોનો ઉપયોગ પુત્ર પ્રાપ્તિ માટે કરી શકે છે. અને આ રીતે શુક્રકોષોનો સંગ્રહ જે તે બેંકમાં થાય છે અને એ બેંકને આપણે કહીએ છીએ જર્મ પ્લાઝમા બેંક. તો જર્મ પ્લાઝમા બેંકની અંદર મનુષ્ય શુક્રકોષનો ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગ કરી શકે છે. તો જે રીતે શુક્રકોષનો ઉપયોગ ભવિષ્યમાં સંતતિ મેળવવા માટે મનુષ્ય કરતા હોય છે અથવા બીજા પ્રાણીઓ કરતા હોય બીજા પ્રાણીઓ આપણે કરી શકીએ છીએ, તે જ પ્રમાણે અહીં જે તે વનસ્પતિનું જે પરાગરજ છે તે પરાગરજનો પણ ખૂબ જ લાંબા સમય માટે સંગ્રહ કરી શકાય છે. તો જેને આપણે પરાગનિધિ પણ કહી શકીએ છીએ. તો પરાગનિધિ પ્રક્રિયા દ્વારા જે તે વનસ્પતિની અલગ અલગ જે જાતિઓ છે તે જાતિઓની અલગ અલગ જાતિઓની પરાગરજનો ખૂબ લાંબા સમય માટે સંગ્રહ કરી શકાય છે, જે પરાગરજનો ભવિષ્યમાં આપણે ઉપયોગ કરી શકીશું, જે તે ફલન કરાવી શકીશું અને એ પ્રમાણે જે તે જાતિ આપણે મેળવી શકીશું, સંતતિ મેળવી શકીશું. અને એ મળવા માટે પરાગરજનો સંગ્રહ ક્યાં થાય છે? તો પરાગનિધિ સ્વરૂપે જે તે બેંક છે જર્મ પ્લાઝમા બેંક, તે બેંકની અંદર પરાગરજનો સંગ્રહ થાય છે. લિક્વિડ નાઇટ્રોજન, જે પ્રવાહી નાઇટ્રોજન છે, તે પ્રવાહી નાઇટ્રોજન કે જેનું તાપમાન ખૂબ જ નીચું હોય છે, નોર્મલ તાપમાન કરતાં ભાઈ એનું તાપમાન હોય છે -196°C. કેટલું હોય છે? -196°C હોય છે જે તાપમાનમાં પરાગરજનો સંગ્રહ થાય છે. અને વર્ષો પછી પણ આપણે આવી પરાગરજનો ઉપયોગ કરી અને ફલન કરાવી શકાય છે અને જે કંઈ જાતિ છે તે જાતિ પ્રમાણે સંતતિ પેદા કરી શકે છે, નવો છોડ આપણે ઉત્પન્ન કરાવી શકાય છે. તો જે પરાગનિધિની વાત કરી છે અને આવું આપણે બીજનિધિ પણ સાંભળ્યું હશે, જેમાં જે બેંક છે બીજનિધિ કે જેની અંદર જે કંઈ અલગ અલગ પ્રકારની જે વનસ્પતિઓ છે તેના બીજનો ત્યાં સંગ્રહ થાય છે. અને આ રીતે બીજનો ભવિષ્યમાં ગમે તેટલા વર્ષો પછી પણ એ બીજનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને વનસ્પતિ પ્રાપ્ત કરી શકે છે. તો બીજ હોય પરાગનિધિના પરાગરજ હોય કે મનુષ્યની વાત કરતા હોય શુક્રકોષ હોય, તે દરેકનો લિક્વિડ નાઇટ્રોજનની અંદર -196°C અંદર નીચ તાપમાનમાં તેનો લાંબા સમય સુધી આપણે સંગ્રહ કરી શકીએ છીએ. અને લાંબા સમય પછી પણ આવા પરાગરજ હોય, બીજ હોય કે મનુષ્યની શુક્રકોષની વાત કરતા હોય, અંડકોષની વાત કરતા હોય, તેનો આપણે ઉપયોગ કરી ભવિષ્યમાં સંતતિ મેળવી શકાય છે.